Hello students, how are you all? I hope that you all are fine. My name is Vidya Nirali from Saraswati Group of Education. And in today's session, we are going to learn, it means we are going to go through now another chapter, that is chapter number 3, that is Ajay's love for trains. So students, as you all know that before starting any session, any chapter, what we are learning first? कि આપણે લોકો પહેલા શું લર્ન કરીએ છીએ વી આર લર્નિંગ ધ વોકેબ્યુલરી વર્ડ્સ ઓફ ધેટ ચેપ્ટર રાઈટ બીકોઝ ઈટ ગિવ્સ ધ ક્લિયર મીનિંગ ઓફ ધ વર્ડ્સ એન્ડ ઈટ ઓલસો ઇમ્પ્રૂવ્સ અવર સ્કિલ ધેટ ઇઝ રીડિંગ રાઇટિંગ લિસનિંગ સ્પીકિંગ એવરીથિંગ સો ફોર ધેટ રીઝન ઈટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ ટુ લર્ન વોકેબ્યુલરી વર્ડ્સ ઓકે સો નાઉ લેટ્સ સ્ટાર્ટ વિથ અવર ફર્સ્ટ વોકેબ્યુલરી વર્ડ That is novel. So what do you mean by novel? Novel means new and not seen before. Like novel, no meaning. It is having a two kind of meanings. One is a book and another one is a novel means which is very something new and you have not seen before. Ki kaik navi vastu che tame kyare joyi j nathi. Right? So such kind of thing is known as a novel. Now, the next is homesick. Homesick means unhappy about being away from home. જ્યારે તમે લોકો તમારા ઘરથી દૂર હોય, sometimes you feel homesick. એટલે તમને unhappy છો, તમે happy નથી, કેમ કે તમે તમારા ઘરથી દૂર છો, you are away from your home. Sometimes you go on a vacation, right? તમે લોકો વેકેશન પર જાઓ છો તમારા મામા અંકલની ઘરે આંટીની ઘરે રાઈટ સો ઓવર ધેર તમને થોડા ડેઝ મજા આવશે બટ આફ્ટર ધેટ યુ વિલ ફીલ હોમ સિક એટલે કે તમને તમારા ઘરની યાદ આવશે પછી તમને ઘરે જવું હોય સો દેટ ઇઝ યુ સ્ટાર્ટેડ ફીલિંગ હોમ સિક અબાઉટ દેટ ઓકે નાઉ ધ નેક્સ્ટ ઇઝ સો મિલ સો મિલ મીન્સ અ ફેક્ટરી વેર ટ્રીઝ આર કટ ઇન ટુ સ્મોલ પીસીસ to be used as wood saw mill so it is a factory ke e factory che ke jya trees ne small pieces ma cut karvama aave che kem ke that enu je wood che e loko use kari sake to be used as a wood so e ek factory che saw mill now the next is front yard open area in front of a house or a building je apne kai apna ghar ma foliyu hoy So that is a front yard, an open area, jo khullo passage hoy, right? In front of your house or building, kai ghar ni samne aur tumhara building ni samne. That is known as front yard. Now, the next is fasten. Fix one thing to another. Fasten means ek vastu ne biji vastu sath ek joint karvi, fix karvi. That is known as fasten. I hope that you are getting it clear what I am trying to say. Now, the next is platform. A raised level surface on which people or things can stay. Like platform એટલે કે a raised level surface એટલે કે ઊંચું એક surface on which people or anything can stand ત્યાં ઊભું રહી શકે તમે રેલવે સ્ટેશને જાઓ તો ત્યાં પ્લેટફોર્મ હોય ને તમે ટ્રેનની વેઇટ કરીને ત્યાં ઊભો હોય આઈ એમ સ્ટેન્ડિંગ ઓવર હિયર એટ ધ પ્લેટફોર્મ હું અહીંયા પ્લેટફોર્મ પર ઊભી છું રાઈટ You can stand over there. So that is a platform. તમે કઈ ભી સ્ટેજ હોય એની ઉપર ઉભારી હોય કઈ ઊંચી વસ્તુ હોય એની ઉપર દેટ ઇઝ અ પ્લેટફોર્મ નાઉ ધ નેક્સ્ટ ઇઝ રન ઓફ દેટ ઇઝ ગો ઓફ ધ ટ્રેક કે રન ઓફ કરી જાઓ એટલે જે ટ્રેક તમે જે દિશાઓમાં જાઓ છો ઇન વિચ ડિરેક્શન યુ આર ગોઈંગ ત્યાંથી તમે બીજી જગ્યાએ જતા રહ્યો દેટ ઇઝ રન ઓફ કરી ગયો તમે બીજી જગ્યાએ જવા લાગો છો તમારી ડિરેક્શન ચેન્જ થઈ જાય છે નાઉ ધ નેક્સ્ટ ઇઝ કન્સલ That is hide, કઈક વસ્તુ છુપાવવી. Conceal that is hide કરવું means કઈ ભી વસ્તુ છુપાવવી કોઈ નથી ભી. Then, so this was all about our vocabulary words. I hope that you have understood the vocabulary words of this chapter. Now, let's have a quick recap of all the vocabulary words. First is novel, that is new and not seen before. Then afterward, homesick, that is unhappy about being away from home.
Then afterwards, sawmill. A factory where trees are cut into small pieces to be used as a wood. Front yard. Open area in front of a house or building. Fasten. Fix one thing to the another. Then afterwards, platform. A raised level surface on which people or things can stand. Run off, go off the track. Conceal, that is hide. So this was all about vocabulary words. Now we are moving towards the explanation part of the chapter. So before starting our explanation part, let me give you the brief introduction about the story, that what the story is about. Ajay's love for trains. This story is about a little boy who loves trains. कि आ स्टोरी एक नाना बॉय ने छे कि जिन्हें ट्रेन्स बहुत गमे छे. He lives his home in the city to visit his grandfather in a town. ये नो सिटी में घर छोड़े ने ये ना grandfather ना जो रह छे त्यां जाए छे. Once there, he misses the trains he used to see every day at home. त्यां एक दिवस जाए छे अने ये ने ट्रेन ने जो अनु मिस करी दे छे कि जहाँ इना घरे हो तो त्यारे जो तो ये हवे ही मिस करी दे छे. So grandfather builds him a train of his own. तो ने ना grandfather एक पोतानी ट्रेन बनावी दे छे. And Ajay is happier than ever before. અને અજય એટલો બધો હેપી થઈ જાય છે કે એ ક્યારે એટલો હેપી નો તો એટલો બધો હેપી થઈ જાય છે. So this was a brief introduction about the chapter. Now let's get started in detail explanation of the chapter. Ajay lived in the city very close to a railway station. Every day he loved nothing more than sitting at the window and watching the trains come and go. So Ajay city માં રહે છે. ઈ ક્યાં સિટી માં પણ રેલવે સ્ટેશન ની નજીક રહે છે. Ajay was staying at near the railway station. So every day he loved nothing. એને આખો દિવસ બધા દિવસ એક જ વસ્તુ કરવી ગમે, બીજું કાંઈ જ ગમતું નહીં. ઈ ત્યાં મોર ધેન સિટિંગ, ઈ ત્યાં વિન્ડો પાસે બેસે અને ટ્રેન્સ આવે અને જાય એને વોચ કરે, એને જોઈ રાખે. ફૂલ ડે હી વોઝ ડુઇંગ ધ સેમ થિંગ. વેરી ઓફન યુ કુડ હિયર હિઝ મધર્સ કમ્પ્લેન. તમે બહુ રેરલી એના મધરની કમ્પ્લેન સાંભળતા હશો કે તોફાન કરતો હશે, અધરવાઇઝ ત્યાં વિન્ડો પાસે શાંતિથી બેસીને ટ્રેનને જ જોઈ રાખે. બટ અજય કુડ નેવર હેવ ઇનફ ઓફ હિઝ ટ્રેન્સ. એટલે કે ક્યારે એટલી બધી ટ્રેન્સ, એ એમ કહે છે કે ઇનફ ઓફ હિઝ ટ્રેન્સ, જસ્ટ વન મોર માં. એ ક્યારે થાકતો જ નહીં ટ્રેન જોવાથી, એમ જ કે જસ્ટ વન મોર, હજી એક જોઈ લો, હજી એક જોઈ લો, હું થોડી વાર પછી ઊભો થઈશ, હું હજી એક ટ્રેન જોઈ લો. Look, there it comes blowing its horn. જેવો ઉભો થાય ત્યાં ટ્રેન નો એનો હોર્ન સંભળાય, એટલે કે લુક ધેર ઇટ કમ્સ, જો આવી, એનો અવાજ આવ્યો, એને એનો હોર્ન સંભળાવી ગયો. સો અજય યુઝ ટુ સે દેટ એ ગમે એટલી ટ્રેન જોવે પણ એને તો એ હજી મેં થાય હું જોઈએ જ રાખું, જોઈએ જ રાખું. હી લવ વોચિંગ ધ ટ્રેન્સ. અજય, ઇટ ઇઝ ટાઈમ ટુ હેવ યોર બ્રેકફાસ્ટ. એના મમ્મા શું કહે છે કે અજય ચલો ઇટ્સ ટાઈમ ટુ હેવ યોર બ્રેકફાસ્ટ, તારે બ્રેકફાસ્ટ નો ટાઈમ થઈ ગયો છે. You have been watching those trains for hours now. તું કેટલા કલાકોથી આ ટ્રેનને જોઈ જ રાખે છે. Now it's your time to have your breakfast. Come. So when the summer holidays begin, પછી શું થાય છે કે એના સમર હોલિડેઝ ચાલુ થઈ જાય છે, વેકેશન પડે છે, સમર વેકેશન. Mother took Ajay to visit his grandfather. એટલે એને મમ્મા છે એને અજયને એના ગ્રાન્ડફાધરની ઘરે લઈ જાય છે. Ajay was sad that he would not be able to see his trains. એટલે અજય છે ને સેડ થઈ જાય છે, એના ગ્રાન્ડફાધરના ઘરે જતો હોય છે બટ એ બહુ જ સેડ થઈ જાય છે, કેમ કે એ હવે ટ્રેન નહીં જોઈ શકે એટલા માટે એ સેડ થઈ જાય છે. બટ હિઝ મધર સેડ, યુ વિલ હેવ ફન એટ નાનાઝ હાઉસ, યુ વિલ સી. એટલે એ શું કહે છે કે તને ભલે ટ્રેન નહીં જોઈ શક પણ તને ત્યાં બહુ જ મજા આવશે નાનાની ઘરે. તું જોજે એક વાર, તું મને યાદ કરીશ કે નહીં, મને નાનાની ઘરે બહુ જ મજા આવી. આઈ એન્જોયડ ઓવર ધેર. ગ્રાન્ડફાધર લિવ ઇન અ ટાઉન ફાર અવે ફ્રોમ ધ સિટી. ગ્રાન્ડફાધર એક નાના વિલેજમાં, ટાઉનમાં રહેતા હતા જે સિટીથી થોડું દૂર હતું. હિઝ હાઉસ વોઝ સરાઉન્ડેડ બાય ટ્રીઝ એન્ડ ફાર્મ્સ ઓલ અરાઉન્ડ. એના નાનાનું જે ઘર હતું એ આખું વચ્ચેનું હાઉસ, આજુબાજુ ટ્રીઝ અને ફાર્મ હતું, એની વચ્ચેનું હાઉસ હતું એના નાના. સો વેન ગ્રાન્ડફાધર સો અજય, હી સે, એના ગ્રાન્ડફાધર અજયને જોવે છે તો શું કહે છે, હાઉ નાઇસ ટુ સી યુ અજય, વી આર ગોઈંગ ટુ હેવ અ લોટ ઓફ ફન.
કે તને જોઈને કેટલી મજા આવી, હવે આપણે લોકો ખૂબ જ મસ્તી કરશી, તમે લોકો તમારા નાનાની ઘરે જાઓ તો તમને પણ ત્યાં મજા આવે ને. સો લાઈક ધેટ વે ઓનલી એના નાના પણ એમ જ કહે છે, વેલકમ ઓન ઇન, આઈ હેવ સો મચ ટુ શો યુ. એટલે કે ચલો અંદર આવ, મને મારે તને ઘણું બધું દેખાડવું છે, મારી પાસે એવું ઘણું બધું છે કે તને દેખાડું. એના નાના એવું કહે છે અજયને. અજય, હુ યુ વોઝ યુઝ ટુ ધ સિટી એન્ડ ઇટ્સ નોઇઝીસ, ફાઉન્ડ ધ ક્વાઇટ લાઈફ ઇન ધ ટાઉન વેરી નોવેલ એન્ડ ઇન્ટરેસ્ટિંગ. કે આપણે સિટીમાં તમે જુઓ તો આખો દિવસ અવાજ નોઇઝને બધું ચાલુ જ હોય, વ્હીકલ્સના હોર્ન એવરીથિંગ, રાઈટ? બટ જ્યારે તમે વિલેજમાં જાઓ છો ત્યાં એકદમ શાંતિ હોય છે. તો અજયને આ બધું થોડું નવું લાગે છે, કેમ કે અજય તો આ સિટીના નોઇસીસથી યુઝ ટુ હતો, તો ત્યાં તો એકદમ શાંતિ જોઈને અજયને નવું લાગે છે, નોવેલ ફીલ કરે છે અને ઇન્ટરેસ્ટિંગ પણ ફીલ કરે છે. નોવેલ એટલે ન્યૂ, અને ક્યારેય આવું જોયું ન હોય એવું મેં કીધું. ગ્રાન્ડફાધર ટોટ હિમ એન્ડ શોડ હિમ મેની ન્યૂ થિંગ્સ. ગ્રાન્ડફાધર એને શીખવાડે છે, ટોટ એટલે શીખવાડે છે, અને કંઈક વસ્તુ નવી પણ દેખાડે છે. એન્ડ અજય વોઝ મોર દેન હેપી, અને અજય બહુ જ હેપી હતો. નાઉ બટ આફ્ટર અ ફ્યુ ડેઝ અજય બિગેન ટુ ફીલ સેડ. પણ થોડા દિવસો પછી અજય પાછો સેડ થઈ ગયો. હી હર્ડ ધ ડિસ્ટન્ટ હોર્ન ઓફ અ ટ્રેન વન ડે, કેમ કે અચાનક એક દિવસ એને બહુ દૂરથી એક ટ્રેનનો અવાજ સંભળાય છે. એન્ડ ન્યૂ વોટ હી મિસ્ડ, અને એને પાછું યાદ આવી જાય છે કે એ શું મિસ કરે છે. હી વેન્ટ ટુ હિઝ મધર એન્ડ આસ્ક, એ એના મમ્મા પાસે જાય છે અને શું પૂછે છે. વેન વી આર ગોઈંગ હોમ મા, કે આપણે લોકો ઘરે ક્યારે જાય છે. આઈ કેન નોટ વેટ ટુ સી માય ટ્રેન્સ અગેન, એટલે શું કહે છે કે માં હવે આપણે ઘરે ક્યારે જવું છે, હું મારી ટ્રેન્સ નથી જોઈ શકતો અહીંયા, મને મારી ટ્રેન્સ જોવી છે, હવે આપણે ઘરે ક્યારે જાશી. અજય વોઝ આસ્કિંગ ધ સેમ થિંગ ટુ હિઝ મધર, એના મમ્માને આ પૂછે છે. ફ્રોમ ધેટ ડે ઓન અજય હેડ ધ સેમ હોમસિક ફિલિંગ, અને એ દિવસથી અજયને હોમસિક ફિલિંગ થવા માંડી, એટલે કે એને અનહેપી સેડ થઈ જાય છે અને એના ઘરની બહુ જ યાદ આવવા લાગે છે, કેમ કે એ વસ્તુ મિસ કરે છે ને, એટલા માટે એને હોમસિક થઈ જાય છે. ગ્રાન્ડફાધર ડીડ નોટ વોન્ટ ટુ સી હિઝ ગ્રાન્ડસન અનહેપી, સો વન ડે હી સેડ ટુ અજય, એટલે ગ્રાન્ડફાધરને એને એનો જે ગ્રાન્ડસન છે, રાઈટ, એ અનહેપી મીન્સ સેડ હોય એ ગ્રાન્ડફાધરને નહોતું જોતું, એટલા માટે ગ્રાન્ડફાધર શું કહે છે અજયને. અજય, ઇફ ધ ટ્રેન્સ વિલ નોટ કમ ટુ અસ, લેટ અસ બિલ્ડ વન ઓફ આર ઓન, શેલ વી, એટલે શું કહે છે કે ઇફ ટ્રેન આપણી પાસે ન આવી શકે પણ આપણે તો આપણી ખુદની ટ્રેન બનાવી શકી, શું કહેવું તારું. ગ્રાન્ડફાધર આવું કહે છે કે ઇફ ધ ટ્રેન્સ વિલ નોટ કમ ટુ અસ, એ જો ટ્રેન્સ આપણી પાસે ન આવે, લેટ અસ બિલ્ડ વન ઓફ આર ઓન, શેલ વી, કરીએ આપણે, આપણે આપણી ખુદની ટ્રેન બનાવીએ. તો અજય વોટ, અજય ઇઝ સેઇંગ બટ કેન વી રિયલી ડૂ ધેટ નાના, કે સાચે આપણે એવું કરી શકી નાના કે નો કરી શકી. સો અજય આસ્ક્ડ, ગ્રાન્ડફાધર જસ્ટ સ્માઈલ્ડ બેક, એટલે અજય આ વસ્તુ કોઈ છે ત્યાં ગ્રાન્ડફાધર જસ્ટ એની સામે ઇન રિટર્ન માઈને જસ્ટ સ્માઈલ જ આવી. નાઉ ધ નેક્સ્ટ મોર્નિંગ they took grandfather's bicycle and went to a sawmill nearby. Next day grandfather ni bicycle le che ane tya nearby ma sawmill etle me kidu ne factory che trees ne cut karine nu wood ban emathi wood banave ha to e tya jay che. They brought back a lot of wooden boards that were cut into small strips, ane e loko tya thi so lai ave che ek wooden blocks lai ave che, wooden na boards, લાકડાના પાટિયા લઈ આવે છે, કે આપણે તમે જો ટ્રેનમાં વુડન બોર્ડ્સ હોય, રાઈટ, અને એ સ્મોલ પીસીસમાં કટ કરેલા છે સ્ટ્રીપ્સ એની. સો ત્યાંથી ફેક્ટરીથી એ લોકો એ લઈ આવે છે. અજય વોઝ ફૂલ ઓફ એક્સાઇટમેન્ટ, એ બહુ જ એક્સાઇટેડ હતો આ બધું કરવા માટે, એન્ડ કુડ હાર્ડલી ઇટ હિઝ લંચ, અને એ જમતો પણ નહોતો, કેમ કે એને આ બધું કરવું બહુ ગમે. તમે જ્યારે કંઈક નવું કરતા હોય ત્યારે તમને એમાં મજા આવે કે તમે લોકો તમારું જમવાનું ભૂલી જાઓ, જસ્ટ લાઈક ધેટ વે અજય પણ અહીંયાનું લંચ ને બધું ભૂલી જાય છે, એને બસ આ ટ્રેન જ બનાવી છે. હી વોઝ સો મચ એક્સાઇટેડ ફોર ધેટ. સૂન આફ્ટર લંચ ગ્રાન્ડફાધર એન્ડ અજય વેન્ટ ટુ ધ ફ્રન્ટ યાર્ડ ઓફ ધી હાઉસ એન્ડ સ્ટાર્ટેડ ધેર વર્ક, એટલે જમી લીધા પછી આફ્ટર હેવિંગ ધેર લંચ
ગ્રાન્ડફાધર અને અજય એ ફ્રન્ટ યાર્ડમાં જાય છે એની ઘરનું આગળનો જે ફળિયાનો પાર્ટ હોય ત્યાં અને સ્ટાર્ટે એનું વર્ક સ્ટાર્ટ કરે છે ગ્રાન્ડફાધર સે ટુ અજય ગ્રાન્ડફાધર શું કહે છે અજયને ફર્સ્ટ લેટ અસ રેડી ધ રેલવે ટ્રેક્સ યુઝિંગ ધ વુડન સ્ટ્રીપ્સ કે પહેલા આપણે રેલવે ટ્રેક્સ બનાવીએ વુડન સ્ટ્રીપ્સથી લે ધેમ ડાઉન કેરફુલી એને ધીમે ધીમે નીચે મૂકતો જાય એન્ડ આઈ વિલ ફાસ્ટન ધેમ ઇન ટુ પ્લેસ ફાસ્ટન એટલે કે હું એને એકબીજા સાથે કનેક્ટ કરતો જઈશ તું જે વુડન સ્ટ્રીપ્સ છે એને ગોઠવતો જા અને પાછળ હું એને કનેક્ટ કરતો જઈશ ટુ મેક શ્યોર ધેટ ધે ડુ નોટ મૂવ કે એ હલી ન જાય એટલે હું એને એકબીજા સાથે કનેક્ટ કરી દઉં નેક્સ્ટ ઇટ વોઝ ટાઈમ ટુ બિલ્ડ ધ ટ્રેન ઇન સેલ્ફ નાવ હવે આપણે ટ્રેનને બિલ્ડ કરવાનો ટાઈમ છે There, the tracks are done. Nana, let us work on the train. ત્યાં તો એ ટ્રેક્સ બનાવી લે છે જે ટ્રેનના ટ્રેક્સ હોય રાઈટ પાટા એ બનાવી લે છે અને શું કહે છે વાવ આ તો હવે થઈ ગયું હવે આપણે લોકો ટ્રેન બનાવીએ ટ્રેક્સ થઈ ગયા ટ્રેનના બટ નાવ ઇટ્સ ટાઈમ ટુ મેક અ ટ્રેન યસ ફોર ધ ટ્રેન વી નીડ ટુ ફર્સ્ટ બિલ્ડ અ પ્લેટફોર્મ કે ટ્રેન બનાવવા માટે પહેલા આપણે પ્લેટફોર્મ બનાવવું પડે ઓન વ્હીલ્સ હિયર લેટ મી શો યુ કે ચાલ અહીંયા આવ હું તને કંઈક દેખાડું Together they built a platform on wheels. બંને સાથે મળીને એક wheels ઉપર platform રેડી કરે છે and put in seats for two passengers અને એમાં સીટ પણ અરેન્જ કરે છે. એ સીટ કેટલા પેસેન્જર ની છે? Only two passenger can sit in that train. બે લોકો જ એમાં બેસી શકે એવી સીટ અરેન્જ કરે છે. Grandfather checked to see that the wheels of the train fitted the tracks well. Grandfather check કરે છે કે wheels છે ટ્રેનના એ બરાબર ફિટ થયા છે ટ્રેક્સને બધું ધ્યાનમાં રાખીને પ્રોપર ફિટિંગ થયું છે કે નીકળી જાય એવા ફિટ થયા છે સો હી વોઝ ચેકિંગ ધેટ સો ધેટ ધે વુડ નોટ રન ઓફ કે ત્યાંથી બીજી જગ્યાએ ન જતી રહે ટ્રેન એટલા માટે એ ચેક કરે છે હી ઓલ્સો પુટ ઇન અ બ્રેક એમાં બ્રેક પણ લગાવી દે છે એન્ડ અ ફ્લેગ ફોર ધ ટ્રેન કે ટ્રેનની ઉપર એક ફ્લેગ પણ લગાવે છે અજય્સ ટ્રેન વોઝ રેડી ફાઇનલી અજયની ટ્રેન છે રેડી થઈ જાય છે બાય ધ ટાઈમ ધે વર રેડી ફોર ધ ફર્સ્ટ ટ્રેન રાઈડ અને એટલી વારમાં એ લોકોની ફર્સ્ટ ટ્રેન રાઈડ માટે લોકો રેડી થઈ જાય છે અજય કુડ હાર્ડલી કન્સીલ હિઝ એક્સાઇટમેન્ટ એની એક્સાઇટમેન્ટ છુપાવી જ નહોતો શકતો એ બહુ જ એક્સાઇટેડ હતો કે એને એ ટ્રેન જોતો હતો બટ હવે એની પાસે પોતાની ખુદની ટ્રેન છે તમારી પાસે આવી તે ટ્રેન હોય તો તમને મજા આવે યસ કેટલી મજા આવે આપણને લોકોને આપણે ખુદની ટ્રેન આપણા ઘર પાસે આમ ચલાવતો હોય ઇટ ફીલ સો એક્સાઇટેડ તો એવી રીતે અહીંયા અજય પણ બહુ એક્સાઇટેડ થઈ જાય છે મધર સ્ટૂડ બાય વિથ અ બેલ ધેટ શી હેડ ફાઉન્ડ અમોંગ ગ્રાન્ડફાધર્સ ઓલ્ડ થિંગ્સ કે ત્યાંની મમ્મા છે એક બેલ લઈને ઊભી હોય છે કે બેલ વગાડતી હોય છે ટિન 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 જસ્ટ લાઈક ધેટ ગ્રાન્ડફાધર બ્લુ ધ હોર્ન એન્ડ ઓફ ધ ઇવેન્ટ ઈ ગ્રાન્ડફાધર છે એ હોર્ન વગાડે છે The train began to move slowly at first. Starting my train dhime dhime chalva lage che until it picked up speed. Chas the speed no pakde tyan sudhi tamne koi idea hase ke train che e dhime dhime chalti hoy. Right? And went fast train fast. Pachi dhime dhime fast and fast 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 pachi speed pakde. Tarat je tame train ma beso ni speed pakde levo na hoy. Pehla સ્લોલી સ્ટાર્ટ થાય પછી થોડી સ્પીડ પકડે પછી થોડી એમ પછી સ્પીડ પકડે ટ્રેન તો એવી જ રીતે આમાં પણ એમ જ થયું સોન ધે રીચ ધ મેંગો ટ્રી સ્ટેશન ત્યાં થોડી વારમાં એ મેંગો ટ્રી સ્ટેશન એટલે કે મેંગો ટ્રી પાસે પહોંચી જાય છે વોટ રાઇડ ઇટ વોઝ શું કહે છે કે વાવ શું રાઇડ હતી બહુ જ મજા આવી ગઈ સિન્સ ધેટ ડે અજય નેવર ફેલ્ટ હોમસિક એ દિવસથી અજયને હવે એના નાનાની ઘરે ક્યારેય હોમસિક ફીલ થતું નહોતું એટલે કે અનહેપી એને લાગતું નહોતું એને એનું ઘર જરાય યાદ નહોતું આવતું ગ્રાન્ડફાધર્સ ટ્રેન વોઝ અ બિગ હિટ ઇન ધ નેબરહુડ અને એના નેબરહુડમાં એટલે કે આજુબાજુમાં એની ટ્રેન હતી ગ્રાન્ડફાધરની એકદમ હિટ બહુ ફેમસ થઈ ગઈ હતી ઓલ ધ ચિલ્ડ્રન લવ ટેકિંગ રાઇડ્સ બધા છોકરાઓ ત્યાં ટ્રેનમાં રાઇડ લેવા માટે આવતા ત્યાં બેસવા આવતા In it, every chance they got. This is even better than the trains. Trains karta bhi bahut saru che. I see at home. Nana, I cannot believe you built a train for me. Ki mane believe nahi tha to ke tame mara mate mane train banavi didi.
You are the best grandfather in the whole wide world. કે તમે સૌથી બેસ્ટ ગ્રાન્ડફાધર છો કે તમે મારી બધી વિશ પૂરી કરો છો. તમે ભી તમારા નાનાની ઘરે જાઓ તો તમારા નાના તમારી બધી વિશીસ પૂરી કરે ને, રાઈટ? તેવી રીતે અહીંયા ભી અજયના નાનાએ બધી વિશ કમ્પ્લીટ કરી છે. આઈ ડી નોટ મિસ હોમ સો મચ એની મોર. હવે કે મને મારું ઘર જરાય યાદ આવતું નથી. સો ધીસ વોઝ ઓલ અબાઉટ ધ ચેપ્ટર નંબર 3, અજય્સ લવ ફોર ટ્રેન્સ. નાઉ લેટ્સ હેવ અ ક્વિક રીકેપ ઓફ ધ સ્ટોરી વિથ ધ હેલ્પ ઓફ ધ વિડીયો. અજય્સ લવ ફોર ટ્રેન્સ. અજય લિવ્ડ ક્લોઝ ટુ અ રેલવે સ્ટેશન એન્ડ હી લવ સિટિંગ એટ હિઝ વિન્ડો and watching the trains come and go. His mother would often complain, but he didn't listen. During the summer holidays, his mother took him to visit his grandfather in the town. Ajay's grandfather had a beautiful farm in the town. He was happy to see Ajay and his mother. Ajay had a great time in the farm, attending to the animals and playing with them. After a few days, Ajay felt homesick and started missing watching the trains. His grandfather heard this and had an idea that would make Ajay happy. Ajay's grandfather told him that they were going to make their own train. Both of them brought back a lot of wooden boards that were cut into small strips from a nearby sawmill. They decided to start their work after lunch. Ajay was full of excitement and could hardly eat his lunch. Immediately after, they came back to the yard and started laying the tracks. Ajay helped his grandfather, and soon the track was ready for the train to roll. Now it was time to build the train itself. Ajay and his grandfather started by building a platform on the wheels, and soon the train was ready with its two passenger seats. Grandfather checked to see that the wheels of the train fitted the tracks well, so that they would not run off. He also put in a brake and a flag for the train. Ajay's train was ready. His mother waved the flag and signaled the train to start. The neighbors were also delighted to see the new train, and the other children joined them soon. Ajay thanked his grandfather for doing this for him. So I hope, students, that you have seen the video and you have recalled the story, right? And I hope that you also like the video too. So this was all about our chapter, and I hope that you have understood our chapter very well. Now with this, I am going to send you the worksheet which you are supposed to solve it in your book. Okay? So till then, bye bye. Thank you. Take good care of yourself.